હેલો ફૂડીઝ, હું ભક્તિ પરમાર મધુર ટેસ્ટી રેસિપીસમાં તમારું સ્વાગત કરું છું. શિયાળો સ્ટાર્ટ થઈ ગયો છે અને શિયાળામાં ખજૂર ખાવો ખૂબ જ ફાયદાકારક છે. એટલે આજે હું હેલ્ધી અને ટેસ્ટી એવો ખજૂર પાકની રેસિપી લઈને આવી છું. પણ તે પહેલા જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો મધુર ટેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકન પર પ્રેસ કરીને ઓલ કરો, એટલે મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલા મળે. હેલ્ધી અને ટેસ્ટી એવો ખજૂર પાક બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ પોચો ખજૂર લીધો છે, જેને આપણે 2 ભાગમાં ડિવાઈડ કરીને ઠળિયા કાઢી લેશું. શિયાળામાં પોચો ખજૂર ઇઝીલી મળી જાય છે. મેં અહીં બધા ખજૂરમાંથી ઠળિયા કાઢીને રેડી કરી લીધા છે. નેક્સ્ટ ખજૂર પાક બનાવવા માટે એક પેનમાં 2 ચમચી ઘી એડ કરીશું. ઘી મેલ્ટ થાય એટલે તેમાં 50 ગ્રામ બાવળિયો ગુંદ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો પર ગુંદની સાઇઝ ડબલ થઈ જાય અને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળી લેશું. ગુંદમાં કેલ્શિયમ અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોવાથી શરીરના હાડકાને મજબૂત કરે છે. શિયાળામાં શરીરના દુખાવામાં પણ રાહત આપે છે. ગુંદનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ડબલ થઈ ગયો છે, તો તેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ ગુંદને ગરમ ગરમમાં જ વાટકીની મદદથી ક્રશ કરી લેશું. તમે ગુંદને આખો પણ રાખી શકો છો, પણ ક્રશ કરવાથી ગુંદ ખજૂર પાકમાં સારી રીતે મિક્સ થઈ જાય છે. નેક્સ્ટ એ જ પેનમાં 1 ચમચી જેટલું ઘી બચ્યું છે, તેમાં જ આપણે 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ પિસ્તા, 50 ગ્રામ બદામ એડ કરીને ધીમા ગેસ પર 2 થી 3 મિનિટ માટે રોસ્ટ કરી લેશું. તમે જોઈ શકો છો ડ્રાયફ્રૂટ પણ રોસ્ટ થઈ ગયા છે અને થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો તેને કાઢીને ખાંડણીમાં એડ કરી દેશું અને ડ્રાયફ્રૂટનો અધકચરો ભૂકો કરી લેશું. તમે ડ્રાયફ્રૂટના પીસીસ કરીને પણ ખજૂર પાકમાં એડ કરી શકો છો. હવે ડ્રાયફ્રૂટ્સ પણ આપણા રેડી થઈ ગયા છે. નેક્સ્ટ એ જ પેનમાં 2 ચમચી ખસખસ અને 2 ચમચી મગજતરીના બી એડ કરીને 2 મિનિટ માટે રોસ્ટ કરીશું. 2 મિનિટ થઈ ગઈ છે. પછી તેમાં 50 ગ્રામ સૂકું નારિયેળનું છીણ એડ કરીશું અને થોડીવાર માટે રોસ્ટ કરીશું, જેથી તેમાં મોઇશ્ચરનો ભાગ ન રહે. તો આપણી બધી વસ્તુ રોસ્ટ થઈ ગઈ છે, તો એક પ્લેટમાં કાઢી લેશું. તો હવે પાક માટે ખજૂરને રોસ્ટ કરવા એક પેનમાં 2 ચમચી જેટલું ઘી એડ કરીશું અને ખજૂર એડ કરીને રોસ્ટ કરી લેશું. ખજૂરને રોસ્ટ કરવાથી ખજૂર એકદમ પોચો થઈ જાય છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે અને આને 4 થી 5 મિનિટ માટે રોસ્ટ કરીશું. 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ખજૂર પણ આપણો રોસ્ટ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને નીચે ઉતારી લેશું. આપણો ખજૂર હજી ગરમ છે, એટલે તેમાં તરત જ ખસખસ, મગજતરીના બી, કોપરાનું છીણ, તરેલો ગુંદ અને રોસ્ટ ડ્રાયફ્રૂટ અને સારા ટેસ્ટ માટે ઇલાયચી પાવડર એડ કરીને મિક્સ કરી લેશું. બે ચમચી દળેલી ખાંડ એડ કરીશું. દળેલી ખાંડ નાખવું એ ઓપ્શનલ છે. હવે બરાબર મિક્સ કરી લેશું. આ સિવાય તમે ગંઠોડા પાવડર કે સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો. હવે એક ટ્રેમાં ઘી લગાવી લેશું. હવે બધું મિશ્રણ આમાં એડ કરીને તાવીથાના મદદથી સ્પ્રેડ કરી લેશું. ખજૂર પાક સરસ સેટ થઈ ગયો છે, તો આપણે એના પીસીસ કરી લેશું. તમે આ મિશ્રણમાંથી લાડુ પણ વાળી શકો છો. તો અહીં રેડી થઈ ગયો છે આપણો ટેસ્ટી, હેલ્ધી એવો ગુણકારી ખજૂર પાક. ખજૂર પાકનો એક પીસ પણ તમે જોઈ શકો છો કેટલો પોચો થયો છે અને શરીર માટે તો ખૂબ જ ગુણકારી છે.
તો આ હેલ્ધી રેસીપી તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને કેવી બની એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. હેપી રહો, હેલ્ધી રહો. જય હિન્દ.